હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો બહુ ટાઈમ પછી આપણે અમે લોકો મળ્યા છીએ એન્ડ this time actually we are moving out as my brother-in-law just came from India. મેહુલભાઈ જસ્ટ આવ્યા છે ઇન્ડિયાથી. સો યા સી એકદમ મેસી ઘર છે અત્યારે. હું તમને બતાવું અમારું નવું ઘર અને યા જસ્ટ બી વિથ મી કેમ કે અમે લોકો તો હજી સ્ટાર્ટ કર્યું છે પેકિંગ. સો ઓલમોસ્ટ લાઈક બધો સામાન અહીંયા છે. ઇટ્સ એકચ્યુઅલી હેરેક. નો માઇન્ડ, બી વિથ મી. તો અમારું બેકયાર્ડ છે અને અત્યારે એકદમ સ્નો આવે છે. સી which is also horrible. I don't know કેવી રીતે થશે. બાકી તમે જોવો જ છો. સો યા મહિલા આપણે પાછા મૂવ કરીએ એટલે તમને બતાવું અમારું નવું ઘર. સો જસ્ટ બી વિથ મી. બહુ બધો સામાન છે આઈ નો. અને બહુ બધાની રિક્વેસ્ટ હતી ઉર્મી તારું ઘર બતાવો, ઉર્મી તારું ઘર બતાવો. સો યા હિયર ઇટ ઇઝ. અત્યારે જૂનું ઘર છે. આ બી બહુ એકદમ પ્રોપર હતું બટ અમે અગેન હવે નેક્સ્ટમાં થશું મૂવ કેમ કે આ હોલ એ 1 બેડરૂમ જ છે. સો યા લેટ્સ જસ્ટ ડુ ઇટ. અમારો સામાન છે જો તો બિસરા મતલબ ઓ માય ગોડ shamed yeah boxes. That's actually horrible but never mind, let me show you. એકચ્યુઅલી બહાર નહીં જવાશે. ચલો દેન અમે કન્ટિન્યુ કરીએ પેકિંગ અને તમે બી કન્ટિન્યુ કરો અમારી જોડે. 15 ફૂટનો છે ને. ઓ બાપરે, આમાં કેવી રીતે મૂવ કરશું આપણે એટલા સ્નોમાં. આવીએ શિટ. who's driving? It's my husband. It's pretty big. I think બધા સામાન આવી જવા જોઈએ. ઓકે, તો આ એરિયામાં અમારો લાસ્ટ ડે છે. પણ ઠંડી નહીં એટલી. યો મેહુલભાઈ. યસ, ઓલમોસ્ટ વિન્ટર જવાય. ગાઈસ, અમારા ઘરની કોમ્યુનિટી સ્ટાર્ટ થઈ ગઈ છે. ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છે. બરફ જામી ગઈ છે. ગાઈઝ, તો અમે અત્યારે પહોંચી ગયા છીએ અમારા ઘરમાં. લુક, સો હું તમને બતાવું અમારો ઘર. અહીંયા આગળ વ્યૂ બહુ મસ્ત છે. કિચન મેં બી વ્યૂ બહુ મસ્ત છે. ટુ બી ઓનેસ્ટ આજે એકચ્યુઅલી થોડું હાર્ડ લાગ્યું અમને મૂવિંગ કરવું બિકોઝ અત્યારે સ્નો અને વરસાદ બંને એકદમ હાઈ લેવલમાં ચાલુ છે. સો યા લેટ મી જસ્ટ શો યુ માય ન્યુ હાઉસ. એક આ ડોર છે. આ છે મોટું છે. યા મે અંદર આવી જાય ને હોઈ શકે. સોફા મે બી અહીંયા આગળ થઈ જશે. આ દરવાજો મોટો છે. સી ત્યાં આગળથી સીધું છે. સો આ બે એન્ટ્રન્સ છે ફ્રોમ હિયર એન્ડ આ અમારો આખો લિવિંગ રૂમ છે. સી આ આખી કોમ્યુનિટી છે. આ બધા સેફ છે. There we go. અહીંયા આગળથી કિચન સ્ટાર્ટ થાય છે. જસ્ટ કિચન છે. ચીમની. આખું કિચન છે. આખું ફ્રીઝ છે. આઈ ડોન્ટ નો બે તારે જોઈશ. ઓ બહુ મોટું છે. આખું બધા ડ્રોઅર છે. ઇનફ ફર્નિચર છે કિચનમાં એટલીસ્ટ.
તો આ બાલ્કનીમાં જઈએ આપણે. આ મારા મૂર્સ છે, હસબન્ડ અને મેહુલભાઈ. આ ટ્રકમાં અમે આખો સામાન લઈને આવ્યા છીએ અને મયુરે ચલાવીને આવ્યા છે, વિચ ઇઝ અ બિગ ડીલ, કેમ કે ક્યારે ટ્રક ઇન્ડિયામાં તો નહીં ચલાવ્યો. અને આ બધાની ઘરની બાલ્કની છે. ભગવાન અંદર ઠંડી લાગે છે. ઓકે, સો હિયર ઇઝ હીટર સ્વિચ. આ આખું સેન્ટ્રલ હીટર અને સેન્ટ્રલ એસી હશે જે અમારે એને ઓપરેટ કરવાનું, જે આખા ઘરમાં મેન્ટેન રાખશે એનું ટેમ્પરેચર. ઇટ્સ મી સાથે સેફ છે, વ્યવસ્થિત. છે અહીંયા washroom. Okay, so this is the room. This is not a master room. I have a closet here. It's pretty big. I have a closet here as well. It's again me. Okay, and this is master room, master bedroom. Here we go. Have a really good closet. And then the must view this. Just see. So yes, આ અમારું છે ઘર. એન્ડ યસ, મળ્યા પાછા આપણા નેક્સ્ટ ટ્રીપ પર. બાય. नहीं होता है वहाँ पे काम यार, मतलब भी नहीं होता. फाइट भी वो लोग समझते हैं कि पैसे दे रहे तो काम करेगा. और द थिंग इज कि जैसे यहाँ पे क्या है, उसने ये चीज़ नोटिस की, जैसे यहाँ पे इसके जो लेवल पे थे जितने भी लोग, तो वी ऑल कम फ्रॉम अ डिफरेंट बैकग्राउंड. कि अगर किसी का लाइक मास्टर्स वगैरह किया हुआ है तो यहाँ पे वो लोग भी हैं. देख, ये सामने वो पिंक पर्दा दिख रहा है, उसके नीचे वाला नावन इज योर्स. ઓકે ગાઈસ, અમે લોકો અત્યારે કોમ્યુનિટીમાં મારી ફ્રેન્ડ શિવાંગીના અત્યારે ઘરે જઈએ છીએ આડો મારવા. સો હિયર આ અમારો અપાર્ટમેન્ટ છે, આખી કોમ્યુનિટી છે અને એનું ઘર અહીંયા જ છે.